નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિકુંજ કટેસિયા સર્વોપરી સ્કૂલની યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વે વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ફરી વખત એક વખત ચર્ચા કરીએ કે ગણિત ગમતની પાઠ એક, રાષ્ટ્રીય ફળ કેરી. તો રાષ્ટ્રીય ફળ કેરી, જેમ કે પાઠનું નામ જ આપણને જોઈ અને ગમત કરવાની મન થાય, બરાબર છે વિદ્યાર્થી મિત્રો? તો એ જ ગમત જે છે એ ગમત સાથે આપણે ગણિત શીખવાનું છે કે જેમાં આપણે ભાગ 3 ની અંદર હવે આગળ વધીશું. તો છેલ્લે આપણે જે ચર્ચા કરી હતી કે કેરી જે છે એ બળદગાડામાં લઈ જવામાં આવતી હતી, તો બળદગાડાને કેટલો સમય લાગતો હતો, એમાં એક જે નાનકડી એવી ભૂલ હતી એને આપણે સુધારેલી કે સુધારી લઈએ. તો એમાં જે આપણે 2.5 કલાક હતી, એટલે આપણે મેં છેવટે એમાં એવું લખ્યું હતું કે 2.5 કલાક હતું, તો એમાં આપણે એવું લખશું કે 2 કલાક અને 2.5 કલાક. એટલે તો કે કલાકની અડધી કરો, તો કલાકની અડધી એટલે 1 કલાક એટલે 60 મિનિટ થાય, તો 60 મિનિટની અડધી કરો એટલે કેટલી થાય? 30 મિનિટ થાય. એટલે આપણે અહીંયા લખશું 2 કલાક અને 30 મિનિટ, તો એ દાખલાના જવાબમાં આવશે 2 કલાક અને 30 મિનિટ, 2 કલાક અને 50 મિનિટ નહીં આવે, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? તો એમાં આપણે કા સુધારો કરી લઈશું. હવે આપણે આગળ વાત કરીએ તો એવું કહે છે કે અનુમાન કરો તમે ઝડપી ચાલીને 1 કલાકમાં કેટલું અંતર કાપી શકો. કે તમે ચાલવાની વાત કરવામાં આવે છે અને તમને એમ કહેવામાં આવે છે કે તમે ઝડપથી ચાલો છો, ધીમે ધીમે ચાલતા નથી, અને 1 કલાકની અંદર મુસાફરી કરવાનું કહે છે, તો 1 કલાકની અંદર તમે અંદાજિત કેટલું અંતર કાપી શકતા હશો? તો અંદાજિત આપણે ગણીએ તો 1 કલાકની અંદર ઓછામાં ઓછું આપણે કે 2 થી 3 કિલોમીટર જેટલું ચાલી શકતા હોઈએ છીએ. હવે મુસાફરી દરમિયાન પવનને આપણે અનુભવી શકીએ છીએ અને સૂર્યને આપણે સાથે આવતો જોઈ શકીએ છીએ. જો દિશાનું ભાન ન રહે તો સૂર્યને જોઈ આપણે દિશા નક્કી કરી શકીએ છીએ, બરાબર ને? તો કે હા. તો હવે શોધી કાઢો કે સૂર્ય જુઓ અને તેના ઉગવાની દિશા નક્કી કરો. તમે ગમે ત્યાં હો તમારી પૂર્વમાં કઈ કઈ રસપ્રદ વસ્તુઓ છે, તમારી પશ્ચિમ તરફ રહેલી 2 વસ્તુઓના નામ લખો. હવે તમે હાલમાં ક્યાં સ્થળે ઊભા છો એમાંથી તમારે એટલે કે સૂર્ય ઉગવાની જે દિશા છે એ નક્કી કરવાની છે. એટલે કે હું એમ કહું કે ભાઈ હું આમ ઊભો હોઉં તો સૂર્ય છે એ પૂર્વમાં ઉગતો હોય છે, તો પૂર્વમાંથી જ્યારે સૂર્ય ઉગતો હોય એટલે સૂર્યમાં ઊભા હોય ત્યારે પૂર્વમાં જે વસ્તુઓ છે એને લખો, પશ્ચિમમાં એટલે કે તમારી પાછળ જે વસ્તુઓ છે એનું પણ અનુમાન કરો. વાહ, કેટલી કેરીઓ! ખેડૂતો એવા આંબાની કલમ પસંદ કરે કે જેમાં વધારે કેરીઓ આવે અને પછી પોતાની વાડીમાં તે વાવે અને ઉગાડે છે. આંબા મોટા કરતા અને તેના પર કેરીઓને આવતી જોવા ઘણા વર્ષોની રાહ જોવી પડે છે. અલગ પ્રકારના વાહનો જુઓ. વેચાણ માટે તૈયાર થયેલી કેરીઓને વિવિધ રીતે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ એટલે કે માર્કેટિંગ યાર્ડ સુધી અથવા તો બજાર સુધી પહોંચાડવી પડે છે. હવે ઝડપી પહોંચાડવા માટે નાના મોટા વાહનોનો ઉપયોગમાં લેવાય છે. ટ્રેક્ટર સામાન્ય રીતે કલાકના 20 કિમીની ઝડપે ગતિ કરે છે, એટલે કે 1 કલાકમાં ટ્રેક્ટર છે એ 20 કિલોમીટરનું અંતર કાપે છે. તો આ જ ઝડપે 3 કલાકમાં કેટલું અંતર કાપશે? તો હરિવર્ત ખેડૂત અહીંયા કને આપણે શું કરીએ છીએ, વરી એક ગણતરી આપણને આપેલી છે કે 1 કલાકમાં કેટલા, તો કે 20 કિલોમીટરનું અંતર કાપે છે, તો આપણને 3 કલાકમાં કેટલા કિલોમીટરનું અંતર કાપશે? હવે જો વિદ્યાર્થી મિત્રો, હું આની ગણતરી કરાવતો નથી, આ તમને આવડતું જ હોય કે અત્યાર સુધીમાં આપણે જેટલા પણ વસ્તુઓ જોઈ એનો તમને ગુણાકાર આવડતો જ હોય. તો એટલે કે 1 કલાકમાં 20 કિલોમીટર, તો 3 કલાકમાં કેટલું? સીધું જ છે કે 20 ગુણ્યા તમે શું કરશો, 3 કરશો. અને 85 કિમી અંતર કાપવા માટે તેને કેટલો સમય લાગશે? તો હવે આની ઊંધી, તો કે 20 કિલોમીટરનું અંતર કાપવા માટે 1 કલાક લાગે, તો આપણે 85 કિલોમીટરનું અંતર કાપવાનું છે, તો 85 કિલોમીટરનું અંતર કાપવા માટે તેને આપણને કેટલો સમય લાગે? તો ફરી વખત આપણે આના પાછળના પાર્ટમાં એટલે કે પાર્ટ 2 ની અંદર જે દાખલો કરેલો હતો ભાગાકાર વાળો, એવો જ દાખલો અહીંયા આપણે કરવાનો છે. એટલે કે કલાક છે એને મિનિટમાં ફેરવો, પછી ફરી પાછું એ મિનિટને એમાં કલાકમાં ફેરવો. તો આ એના જ જેવો દાખલો છે જેને તમારે જાતે ગણવાનો રહે
છે. બરોબર છે વિદ્યાર્થી મિત્રો, હવે ત્યાંથી આગળ. હવે પાઠ એક માં પેજ નંબર 8 માં કે એવું કે છે કે આ વાહનોના રેખાચિત્રો દોરવાના છે, એટલે કે કેવા વાહનો છે. તો વિદ્યાર્થી મિત્રો તને તમને અહીંયા હું બતાવી દઉં છું કે જુઓ આની અંદર બળદગાડું આપ્યું છે, પછી એક ટ્રક આપેલો છે, એક ગાડી આપેલી છે અને એક ટ્રેક્ટર આપેલું છે. તો આ ગાડીઓના તમારે શું દોરવાના છે, તો કે તમારા જાતે આમાંથી જોઈ અને તમને આવડે એવા એના ચિત્રો તૈયાર કરવાના છે. પરંતુ હમણાં કેરી ઉત્પાદકો ખૂબ ખુશ છે, કેમ કે આ વ્યવસાય રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાનો થઈ ગયો છે. આપણી કેરી દેશના વિવિધ રાજ્યોમાં અને વિદેશમાં પણ જાય છે. ખૂબ મોટા જથ્થામાં કેરીનું પરિવહન ટ્રક અને ત્યારબાદ હવાઈ જહાજના માધ્યમથી થાય છે. આપણા પર્યાવરણ અને સ્વાસ્થ્ય માટે ચિંતાની બાબત એ છે કે હાલમાં ઝડપથી કેરી તૈયાર કરવા માટે આંબાવાડીઓમાં રાસાયણિક ખાતર અને દવાનો ઉપયોગ વધી રહ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, હાલના તબક્કે તમે ખૂબ જ પરિચિત હશો કે જ્યારે તમે બજારની અંદર કેરી લેવા જતા હો, કે તમારા માતા પિતા કેરી લેવા જતા હોય ત્યારે સાથે ક્યારેક તમારે પણ જવું, તો ત્યારે તમે જોશો કે કેરીને બોક્સની અંદર એક નાનકડક આવા પેકેટ રાખેલા હોય છે. તો એ પેકેટમાં શું હોય છે, તો એ પેકેટની અંદર રાસાયણિક પદાર્થો રહેલા હોય છે. હવે રાસાયણિક પદાર્થોનું કાર્ય શું હોય છે, તો એનું કાર્ય એવું હોય છે કે જ્યારે કાચી કેરી તોડી લેવામાં આવે તો એને પાકતા ખૂબ જ લાંબો સમય લાગતો હોય છે. તો એ લાંબો સમય ન લાગે અને કેરી ઝડપથી પાકી જાય એટલા માટે થઈને એની અંદર શું મૂકવામાં આવતા હોય છે, એવી રાસાયણિક પદાર્થોની આવી નાની નાની બેગ મૂકવામાં આવતી હોય છે, જે ખૂબ જ હાનિકર્તા અસર પહોંચાડે છે. એટલે વિદ્યાર્થી મિત્રો, આપણે એવી કેરીઓ ન ખાવી જોઈએ કે જેથી કરીને આપણને રાસાયણિક વસ્તુઓની અસર થાય અને આપણા સ્વાસ્થ્યને પણ નુકસાન થાય નહીં. એટલા માટે તેનું ધ્યાન રાખવું જોઈએ, જેનાથી જમીન ખરાબ અને બિન ઉપજાઉ બને છે. હવે વિદ્યાર્થી મિત્રો, ખેતીમાં ઝડપથી આંબા લાવવા માટે થઈને પણ રાસાયણિક પદાર્થોનો ઉપયોગ વધી રહ્યો છે. તો એ રાસાયણિક પદાર્થો છે એનો ઉપયોગ ઓછો કરવો કે જેથી કરીને જમીનમાં ખરાબ અને બિન ઉપજાઉ ન બને. વળી કાચી કેરીને ઝડપથી પકવવા માટે હાનિકારક રસાયણોનો ઉપયોગ કરવામાં આવે છે, જે આપણા સ્વાસ્થ્યને પણ નુકસાન પહોંચાડે છે. હાલમાં ઘણા ખેડૂતો રાસાયણિક દવાઓનો ઉપયોગ કર્યા વગર ઓર્ગેનિક પદ્ધતિથી કેરીની ખેતી કરી પોતાની જમીન અને આપણું સ્વાસ્થ્ય સારું કરવા રાખવાનું કાર્ય કરે છે. વિદ્યાર્થી મિત્રો, ઓર્ગેનિક ખેતી એટલે શું, તો ઓર્ગેનિક ખેતી એમને કહેવાય કે જેની અંદર કોઈ પણ પ્રકારના રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવામાં આવતો હોય નહીં. એવા પ્રકારની જે ખેતી હોય એને ઓર્ગેનિક ખેતી કહેવામાં આવે છે. એટલે કે એમાં કોઈ પણ જંતુનાશક દવાનો છંટકાવ ન કરવો, કોઈ પણ રાસાયણિક ખાતરનો ઉપયોગ ન કરવો, તો એવા પ્રકારની જે ખેતી થતી હોય એને ઓર્ગેનિક ખેતી કહેવામાં આવે છે. માનલો કે કોઈ ખેતરની અંદર આપણે કપાસ વાવેલો હોય અને જો એની અંદર આપણે એમ કહી શકીએ કે કોઈ એવા જીવજંતુઓ કે જે નુકસાન પહોંચાડતા હોય એને આપણે નાશ કરવા માટે થઈને કોઈ દેશી પદ્ધતિ એટલે કેવો, તો કે ગૌમૂત્રનો ઉપયોગ કરતા હોય, છાસ, એવી ઘણી બધી પદ્ધતિઓ ભેગી કરી અને એનો જંતુનાશક દવા તરીકે ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ રાસાયણિક કોઈ દવાનો ઉપયોગ કરીએ નહીં. તો એવા પ્રકારની જે ખેતી થઈ એને ઓર્ગેનિક ખેતી કહેવામાં આવે છે. બરોબર છે વિદ્યાર્થી મિત્રો, ઘણા લોકો કાચી કેરી ખરીદી પોતાના ઘરે જ સૂકું ઘાસ, સણના કોથળા, ડુંગળી, કાગળ કે અનાજની વચ્ચે કેરી રાખી મૂકીને પકવીને ખાય છે. સેંકડો વર્ષોથી આપણા દેશમાં કેરીની અનેક જાતિ અસ્તિત્વમાં છે. પહેલા મોટા મોટા દેશી આંબાની સંખ્યા વધુ હતી. સામાન્ય રીતે દરેક વાડીઓમાં 2-4 આંબા જોવા મળતા. હાલમાં માત્ર કલમી આંબાની જ ખેતી થાય છે. આંબા મૃત પ્રાય અવસ્થામાં આવી ગયા છે. જો આંબા બચશે જ નહીં તો કોયલના ટૂંકા ક્યાંય સાંભળીશું નહીં. આપણા દાદાની જેમ આંબા પર ચડી કેરીનો આનંદ કેમ લૂંટીશું, આંબાવાડીની મજા કેમ માણીશું, વિચારો. આંબા અને કેરીઓ પર વધી રહેલા સંકટો પર અહેવાલ લખવાનો છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધીએ તો આગળમાં આપણને થોડીક બાબતો આપેલી છે કે કોષ્ટક જુઓ અને ગણતરી કરો. હવે જો શું કે છે, કોષ્ટકની અંદર જે આપેલું છે એને હું અહીંયા થોડું ઘણું લખાણ કરું છું.
वाहन नो प्रकार, एक फेरामा केरीनु थतु वहन, अने एनी अंदर किग्रामा एटले के किलोग्राममा आपेलू छे, अने वाहननी झड़प सेमा आपी छे एक कलाकमा कपातु अंतर। अंतर सेमा छे किलोमीटर मा। हवे बढ़त गाड़ू, बसो चार किमी नु अंतर कापे छकड़ो रिक्शा, छसो किलोग्राम वजन उपाड़े, 12 किलोमीटर नु अंतर कापे ट्रेक्टर, 820 ट्रक, 6000 44 किलोमीटर नु अंतर कापे। હવે પ્રશ્ન છે, દરેક વાહન પોતાના 7 ફેરામાં કુલ કેટલી કેરી લાવશે? હવે પ્રશ્ન પહેલો એવો છે, દરેક વાહન પોતાના 7 ફેરામાં કુલ કેટલી કેરી લાવશે? હવે જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા વાહન છે બળદ ગાડું, એક ફેરામાં કેટલા કિલોગ્રામનું વજન લાવે છે? 200 કિલોગ્રામનું વજન લાવે છે। હવે આપણને એવું કીધું કે 7 ફેરામાં કુલ કેટલી કેરી લાવશે। હવે અહીંયા ગણે આપણે શું કહીએ છીએ કે અહીંયા ગણે આપણને જે કેરી આપેલી છે એ કેટલી આપી છે? તો કે 200 કિગ્રા કેરી આપેલી છે। હવે જો બળદ ગાડું છે એક ફેરામાં, આપણે કહીએ કે એક ફેરામાં કેટલું વજન આવશે? તો કે 200। તો આપણે કેટલા ફેરા કરવાના? 7 ફેરામાં કેટલું વજન આવશે? તો કે 7 × 200। તો જવાબ આવે 7 × 14, પાછળના બે મીંડા એમનો ઉત્તર કે 700 કિગ્રા। બળદ ગાડું છે એ 7 ફેરા કરે એટલે 1400 કિલોગ્રામ શું આવશે? તો કે એટલું વજન છે એ કેરીનું એ ભેગું કરશે। હવે એવી જ રીતના વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે શું જોઈ શકો છો, સીધો જ 7 ફેરાનું કીધું એટલે સીધો આપણે શું કર્યું, 200 સાથે ગુણાકાર જ થયો। તો વિદ્યાર્થી મિત્રો, હવે આ ત્રિરાશી ન મૂકીએ તો તમને સીધે સીધી ગણતરી આવડી જાય? તો કે હા વિદ્યાર્થી મિત્રો, તમે સમજી ગયા। હવે સીધું શું કરવાનું, છકડો રિક્ષા આપ્યું, એક ફેરામાં 600 કીધું, એક ફેરાની જગ્યાએ તમને એમ કહે કે 7 ફેરા કરવાના છે, તો 600 × તમે સીધા શું કરો, 7 કરો, તો 600 × 7। હવે હું એમ કહું કે 6 કરોડ રિક્ષા આશેના માટે હતું, બળદ ગાડું, આ બળદ ગાડા માટે હતું, આ છકડો રિક્ષા માટે હતું। તો હવે અહીંયા તમને ખબર જ છે કે 7 ફેરા માટે શું કરશું, તો કે 7 × 600 જે આવે એ જવાબ શેમાં આવશે, કિગ્રામાં। તો આ ગણતરી તમારે શું કરવાની છે, કમ્પ્લીટ કરવાની છે બાકીના બે માટે થઈને પણ। હવે બીજો પ્રશ્નનો જવાબ છે, બે ટ્રેક્ટર એટલે ટ્રેક્ટર 6 કલાકમાં કેટલું અંતર કાપશે? હવે ટ્રેક્ટર માટે પૂછ્યું છે, પ્રશ્ન નંબર છે એનો બીજો એટલે કે બ, ટ્રેક્ટર 6 કલાકમાં કેટલું અંતર કાપશે? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણને વાહનની ઝડપ આપેલી છે, એક કલાકમાં કપાતું અંતર આપ્યું છે, અહીંયા કેમ આપ્યું છે, કિલોમીટર ની અંદર, મતલબ કે અહીંયા બળદ ગાડું છે એક કલાકમાં 4 કિલોમીટર, છકડો રિક્ષા 12 કિલોમીટર, ટ્રેક્ટર 20 કિલોમીટર અને ટ્રક 44 કિલોમીટર। હવે આપણે શોધવાનું છે માત્ર ટ્રેક્ટરનું, ટ્રેક્ટર એક કલાકમાં કેટલું અંતર કાપે છે, 20 કિલોમીટર, એટલે અહીંયા લખશું એક કલાકમાં ટ્રેક્ટર કેટલું અંતર કાપે છે,
તો કે 20 કિમીનું અંતર કાપે છે. કેટલા કિલોમીટરનું? 20 કિલોમીટરનું અંતર કાપે છે. તો આપણને કેટલી કલાક પૂછી છે? તો કે 6 કલાકમાં ટ્રેક્ટર કેટલું અંતર કાપશે? તો સીધું તમે શું કરશો, 6 × 20 કરો એટલે સીધો એનો તમને અહીંયા શું મળે, જવાબ મળે. હવે ત્રીજો કોનો શું જવાબ આવશે? તો કે છકડો રિક્ષા 60 કિમી અંતર કાપવા કેટલો સમય લેશે? છકડો રિક્ષા છે એને 60 કિલોમીટરનું અંતર કાપવાનું છે. કેટલું? 60 કિલોમીટરનું. અહીંયા છકડો રિક્ષા આપેલી છે, અહીંયા એક કલાકની અંદર કેટલા કિલોમીટરનું અંતર કાપે છે? તો કે 12 કિલોમીટરનું અંતર કાપે છે. તો અહીંયા કણે આપણે પ્રશ્નના જવાબમાં પહેલા લખશું, પ્રશ્ન શું કહે છે, છકડો રિક્ષા 60 કિમીનું અંતર કાપવા કેટલો સમય લેશે? હવે એના માટે શું ગણતરી કરીએ? તો અહીંયા કણે આપણને શું આપેલું છે? તો કે વાહનની ઝડપ આપેલી છે. અહીંયા પણ શું આપી છે? વાહનની કેટલા કિલોમીટર અંતર કાપે છે. તો અહીંયા કણે બે વખત આપણને કિલોમીટર આપેલા છે, કે આપણે એમ કહીએ કે ભાઈ એક કલાકમાં કેટલું અંતર કાપે છે છકડો રિક્ષા? 12 કિલોમીટરનું અંતર કાપે છે. તો 60 કિલોમીટરનું અંતર કાપવા માટે એને કેટલો સમય લાગે? બરોબર છે. તો હવે હવે આપણે ત્રિરાશી કેમ મૂકીશું? જો અહીંયા તને 60 કિલોમીટર આપ્યું છે, અહીંયા કણે શું આપ્યું છે? તો કે 12 કિલોમીટર આપ્યું છે. અહીંયા કલાક એક વાર આપી છે અને બીજો સમય શોધવાનો છે. મતલબ સમય શોધવાનો છે એટલે સમયને આપણે કેટલી બાજુ રાખશું? જમણી બાજુ. જ્યારે કિલોમીટરને આપણે કેટલી બાજુ રાખશું? ડાબી બાજુ. તો હવે લખીએ કે 12 કિલોમીટરનું અંતર કાપવા એક કલાક, તો કેટલા કિલોમીટરનું? 60 કિમીનું અંતર કાપવા માટે કેટલી કલાક? તો 60 × 1 કરવાની જરૂર નથી, સીધા છેદમાં 12. હવે આનો ભાગાકાર કરો જે આવે એ જવાબ. બરોબર છે વિદ્યાર્થી મિત્રો. તો આ હતું આપણા માટેના 3 પ્રશ્નો. હવે આ તો વાત થઈ આપણા માટે શેના માટેની? તો કે એકદમ નાની નાની સંખ્યાઓની. હવે થોડીક મોટી સંખ્યાઓ. ધોરણ 4 ના ગણિતના પાઠ્યપુસ્તકમાં સંખ્યા લાખ વિશે સાંભળ્યું હતું, જે 100,000 બરાબર છે. તમે જાણ્યું હતું કે આપણા દેશમાં ઈંટના લગભગ 1 લાખ ભઠ્ઠા છે જ્યાં ઈંટો બનાવવામાં આવે છે. આ સિવાય તમે સંખ્યા લાખ વિશે શું સાંભળેલું છે? તો સંખ્યા લાખ છે એના વિશે ઘણી બધી બાબતો છે એની અંદર લખેલી હોય છે. 1000 ને સંખ્યામાં લખો અને એવા 100,000 લખો. સંખ્યા 1 લાખમાં કેટલા શૂન્ય છે? હવે 1000 ને સંખ્યામાં લખીએ તો સંખ્યાને 1000માં લખો એટલે કેટલા આવશે વિદ્યાર્થી મિત્રો? એક હજાર એટલે એકડો ને પાછળ 3 મીંડા આવે. 100,000 લખો. હવે શું કહે છે? 100,000 પેલા 1, હવે 100 અને પછી 1000 એટલે કેટલા થયા કહેવાયા? ઓબ્વિયસલી ગણી તો 1 લાખ. કેટલા? એકમ, દશક, 100,000, 10,000 અને લાખ. પછી ત્રીજું એવું કીધું આપણને કે સંખ્યા 1 લાખમાં કેટલા શૂન્ય છે? તો આ કેટલા છે? 1 લાખ. તો 1 લાખમાં કેટલા શૂન્ય છે? ગણતરી કરી લ્યો તમે તમારી જાતે. કેટલા છે? 5. કેટલા છે? 5 શૂન્ય છે. આપણા વિસ્તારમાં પરિવહનને લગભગ 2 લાખ વાહનો હોય અને તેમાંથી અડધા તો ટ્રક જ હોય, તો તે ટ્રકની સંખ્યા કેટલી હશે લખો. હવે માની લો કે આપણને એમ કે છે કે લગભગ 2 લાખ વાહનો હોય આપણી આજુબાજુના, હવે તેમાંથી અડધા એટલે 2 લાખના અડધા કેટલા થાય? 1 લાખ. તો 1 લાખ ટ્રકની સંખ્યા હશે. આ કુલ વાહનો પૈકી ચોથા ભાગના ટ્રેક્ટર, એટલે કે કુલ 2 લાખ હતા, 2 લાખના 4 ભાગ કરો એટલે 2 લાખ ભાગ્યા 4 કરો એટલે શું થાય? કે 2 લાખના ચોથો ભાગ. ભાગ એટલે ભાગાકાર કરવાનો. તો પેલા અહીંયા 2 લાખ લખીએ, બગડો ને પાછળ 5 મીંડા. ભાગ કીધું, ચોથો ભાગ એટલે 4 વડે ભાગાકાર કરો,
તો આવે અહીંયા જવાબ. બરોબર છે વિદ્યાર્થી મિત્રો? તો ટ્રેક્ટર ની સંખ્યા કેટલી થાય? ચાલો પ્રયત્ન કરીએ, લખ્યા સિવાય જણાવો. હવે લખ્યા વગર જણવાનું છે તો આપણે શું કરવાનું, આ 200,000 છે એના 4 સરખા ભાગ કરવાના છે. તો 4 સરખા ભાગ કરો એટલે એ તમને સીધો પાછો જવાબ આજ મળશે. હવે એથી આગળ કદાચ આપણને એ જાણીને નવાઈ લાગશે કે કેટલાય લોકોના જીવન કેરીના વ્યવસાય સાથે જોડાયેલા છે. બધા મળીને લગભગ 100,000 લોકો હોઈ શકે જેઓ આંબા વડે ઉગાડે છે, કેરીની ખેતી કરે છે, કેરીની વાહન દ્વારા માર્કેટ સુધી પહોંચાડે છે, આપણી આજુબાજુમાં વેચવા આવે છે, કેરીની લગભગ નાના મોટા ઉદ્યોગોમાં કાર્ય કરે છે. આ મોટી સંખ્યા 100,000 ને આપણે 1 કરોડ તરીકે ઓળખીએ છીએ. તમે 1 કરોડ વિશે ક્યાં સાંભળ્યું છે? આ સંખ્યા સામા ઉપયોગમાં આવે એની ચર્ચા કરવાની છે. હવે 1 લાખ પછી એનાથી 1 કરોડ. હવે 1 કરોડ એટલે કેટલા થાય? તો 1 કરોડ ની અંદર કેટલા મીંડા આવે છે વિદ્યાર્થી મિત્રો? ઓબ્વિયસલી 7 મીંડા આવે છે. કેટલા મીંડા આવશે? 7 મીંડા આવશે. તો 100 અને પાછળ આ લાખ એટલે 100,000 એટલે 1 કરોડ થાય. બરોબર છે વિદ્યાર્થી મિત્રો? હવે એને શૂન્ય, તો શૂન્ય તમે ગણતરી કરી શકો છો. કેટલા શૂન્ય આવે? 1, 2, 3, 4, 5, 6, 7. 7 શૂન્ય આવે. કેટલા શૂન્ય આવે? 1 કરોડમાં 7 શૂન્ય આવે છે. હવે તમે ક્યારે માર્કેટ યાર્ડ, ફ્રૂટ માર્કેટ કે શાક માર્કેટમાં ગયા છો? જો હા તો તમને ખબર જ હશે કે ખૂબ જ ઘોંઘાટ વાળા સ્થળને આપણે માર્કેટ તરીકે શા માટે ઓળખાવીએ છીએ. આજે શહેરના મુખ્ય ફ્રૂટ માર્કેટ ખૂબ જ વ્યસ્ત છે. અનેક વાહનોમાં ખૂબ જ કેરી આવે છે. વેચાણવાળા બૂમો પાડી પોતાની કેરીના વખાણ કરી અને ભાવ બોલી ગ્રાહકોને બોલાવી રહ્યા છે. સૌજીભાઈ અહીં આવો, આવો વલસાડી તોતીપુરી કેરી 40 રૂપિયા કિગ્રા લઈ જાઓ. એટલે કે તોતાપુરીના 40 રૂપિયા 1 કિલોના. મહિપતભાઈ એવું કે છે કે હાફૂસ કેરી 60 રૂપિયે કિગ્રા, એટલે કે હાફૂસ કેરી છે એના 1 કિલોના 60 રૂપિયા છે. તો મધુબેને સારી ગુણવત્તાની કેસર કેરીના 150 રૂપિયા કિગ્રા વેચે છે. તો આપણે આવા અલગ અલગ ભાવોની અંદર આપણે એને જોતા હોઈએ છીએ. રાજારામ લંગડો કેરી 50 રૂપિયે કિગ્રા વેચે છે. હવે એવી જ રીતના આ બાજુ મુશ્કેલીથી ઉપાડી શકીએ એવા 8 કિગ્રાના બોક્સમાં શાક પડેલી, થોડી કાચી ઘરે પકવવાની ગીરની સુગંધી કેસર કેરી જયદીપસિંહ લાવ્યા છે. તે કહે છે આપના ઘરે ઓર્ગેનિક રીતે જાતે પકવાય તેવી 8 કિગ્રા કરતા વધુ કેરીના આ બોક્સમાંથી નીકળશે અને બોક્સનો ભાવ 1200 રૂપિયા લઈશ. હવે મહાવરો એવું કહે છે કે જયદીપસિંહે પોતાની કેસર કેરી કેટલા રૂપિયા કિગ્રાના ભાવે વેચી? તો હવે અહીંયા જો શું કીધું તું, ફરી વખત તમારે ઉપરનો જે બોક્સ છે એટલે કે ઉપરનો જે મહાવરો છે એ ફરી વખત તમારે વાંચી વ્યવસ્થિત અને પછી એનો ઉપયોગ કરવાનો થાય છે. કે એના માટે શું કરીએ? તો કે 8 કિગ્રા બોક્સમાં શાક પડેલી, થોડી કાચી કેરી ઘરે પકવાની. જો 8 કિગ્રા કેવી કે છે, 8 કિગ્રા બોક્સમાં શાક પડેલી છે, ઘરે પકવવાની ગીરની સુગંધી કેસર કેરી જયદીપ શીખલાવ્યા. હવે જાતે પકવાય તેવી 8 કિગ્રા કરતા વધુ બોક્સ કેસર કેરી આ બોક્સમાંથી નીકળશે. એટલે કે 8 કિગ્રા કરતા પણ શું કે છે, વધુ કેરી આમાંથી નીકળશે અને 1200 રૂપિયા લઈશ. એટલે એવું કહેવા માંગે છે કે 1200 કેરી છે, 1200 રૂપિયા લે છે અને 1 કિલોના 8 રૂપિયા, તો કેટલા રૂપિયા કિગ્રાના ભાવે વેચે છે? તો અહીંયા મહાવરો છે એની ગણતરી કરીએ. પહેલો પ્રશ્ન, હવે 8 કિગ્રા કરતા વધુ નીકળશે અને 1200 રૂપિયા શું કરે છે, પેટીના લીએ છે. તો હવે આપણને એવું કીધું કે કેરી કેટલા રૂપિયા કિગ્રાના ભાવે પડે છે એના માટે. તો અહીંયા કણે સીધી એની ગણતરી થાય કે ભાવ કેટલા રૂપિયા હતા, 1200 રૂપિયા, અને 8 કિગ્રા કરતા શું કે છે, વધુ નીકળશે એની અંદરથી. એટલે 8 કિગ્રા 8 કિલોગ્રામ, તો 1 કિલોના કેટલા રૂપિયા થાય? તો 1200 ભાગ્યા 8 કરો એટલે આવે જવાબ. 8 × 1 8, બાદબાકી કરો તો અહીંયા જવાબ આવશે
चार ऊपर थी शून्य आठ पंचा चालीस जीरो।